નર્મદા જિલ્લાની રચના ક્યારે થઈ? 2 ઓક્ટોબર 1997માં. નર્મદા જિલ્લાની રચના કયા જિલ્લામાંથી થઈ છે? તો ભરૂચ જિલ્લામાંથી. 3. નર્મદા જિલ્લાની રચના કયા મુખ્યમંત્રીના સમયમાં થઈ હતી? તો શંકરસિંહ વાઘેલા. 4. નર્મદા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો રાજપીપળા. 5. નર્મદા જિલ્લામાં અક્કી ક્યાંથી મળી આવે છે? તો રાજપીપળાની ટેકરીઓમાંથી. 6. નર્મદા જિલ્લાનું મુખ્ય મથક રાજપીપળા કયા વેપારનું કેન્દ્ર છે? તો ઇમારતી લાકડુંનું. 7. 1000 બારીવાળો મહેલ ક્યાં આવેલો છે? તો રાજપીપળામાં. રાજપીપળામાં કયા માતાજીનું પ્રખ્યાત મંદિર આવેલું છે? તો હરસિદ્ધિ માતાનું. 9. ગુજરાતમાં શૂરપાણેશ્વર અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ડેડિયાપાડા. 10. નર્મદા જિલ્લામાં પ્રખ્યાત દત્ત મંદિર ક્યાં આવેલું છે? ગરુડેશ્વર. નર્મદા જિલ્લામાં સરદાર સરોવર બંધ ક્યાં આવેલો છે? તો નવાગામ, કેવડિયા કોલોની. 12. ગુજરાતનું મિની કાશ્મીર તરીકે કયો જિલ્લો જાણીતો છે? તો નર્મદા જિલ્લો. 13. સ્ટેચ્યુ ઓફ યુનિટી નું સ્થળ જણાવો. સાધુ બેટ. 14. નર્મદા નદીનું પ્રાચીન નામ જણાવો. રેવા. 15. ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? નર્મદા. તમામ જિલ્લાના વન લાઇનર પ્રશ્નો હું તમારા માટે લાવતો રહીશ, માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એ વિડીયોને એક લાઈક આપી દેજો. થેન્ક યુ.